મિત્રો આ ચિપ એસએમપીએસ માંથી પ્લસ 24 વોલ્ટ અને માઇનસ મિત્રો 24 વોલ્ટ પ્લસ માઇનસ આ છે પ્લસ માઇનસ આપણે પ્લસ 24 વોલ્ટ કઈ લાગેલો છે એ ચેક કરીએ. ચોવીસ વોલ્ટ ઇનેબલ માટે પ્લસ પછી સેકન્ડ નંબર માઇનસ ડીસી હવે આપણે પોર્ટ ચેક કરીએ તો તમારે રેગ્યુલેટેડ પ્રેશર તો છે નહીં, કોમ્પ્રેસરનું પ્રેશર થાય છે ડાયરેક્ટ. જે રેગ્યુલેટર છે તેનું એક છેડો સેટ કર્યું હોય કે દોઢ સેટ કર્યું એટલે દોઢ જ રહેવું જોઈએ. ના દોઢથી 1.5 થાય કે ના દોઢથી 1 થાય નહીં. નેગેટિવમાં કટકું કટ રહે ને તો બધી જગ્યાએ પ્રેશર સરખું કમ્પ્લીટ રહે. હવે એના માટે જોઈએ પ્રપોઝ શું કરે તો પ્રેશર સેટ રાખે. પછી પોર્ટનો વચ્ચેનો છેડો એ ટાઈમે દોડ મૂક્યું હોય પણ આગળથી ઓછું થઈ જાય એટલે દોડની રેફરન્સ માટે એ તો એની ઇફેક્ટ તો આયા કરે ને, ફ્રીક્વન્સી તો ચાલુ જ રહેવાની ને. લાગેલ છે અંદર પાવર નહીં આગળ રેફરન્સ વાયર બળી ગયો ને અમને વાયર પછી 10 વોલ્ટ એ તકલીફ નહીં. અમને તો પ્રોપોર્શનલ નીકળ્યો પ્રોપોર્શનલમાં પણ ઉપરથી બધું બંધ જ કરેલું છે. તો આ છે પોર્ટનું કનેક્શન.